નમસ્કાર. 29 એપ્રિલ, આજનો દિન મહિમા, રાજા રવિ વર્માની જન્મ જયંતિ. મહાન ચિત્રકાર શ્રી રવિ વર્માનો જન્મ તારીખ 29 એપ્રિલ 1848 ના રોજ કેરળના કિલિમનોર ગામમાં થયેલો. પૂર્વ ભવના કોઈ સંસ્કારના બળે હોય કે ગમે તે, પણ રવિ વર્માને બાળપણથી જ ચિત્રો દોરવાનો શોખ. અભ્યાસમાંથી નવરો પડે એટલે કે નાનકડો કુમાર જમીન પર કે ભીંતો પર કોલસા વડે માતાના મુખે સાંભળેલા પૌરાણિક પાત્રોને જીવંત કરી દે. 18મા વર્ષે ત્રાવણકોરની એક રાજકન્યા સાથે લગ્ન થયું. હવે તેમને તેલ ચિત્રો બનાવવાની હોશ જાગી. ભારતભરમાં ભરાતા ચિત્ર પ્રદર્શનોમાં રવિ વર્માની કલાકૃતિ હંમેશા હોય જ. એટલું જ નહીં, પારિતોષિક પણ એમને જ મળતા. જગવિખ્યાત ચિત્ર શકુંતલા પત્રલેખન દ્વારા તો શકુંતલાની રમણીય મીઠી મૂંઝવણને શાશ્વત બનાવી દીધી. વડોદરા નરેશ સયાજી રાવે દરબારમાં 2 વર્ષ રાખી તેમની પાસે 14 પૌરાણિક પ્રસંગોના ચિત્રો દોરાવ્યા હતા. આપણે જે લક્ષ્મી સરસ્વતી વિષ્ણુ ગણપતિ કે કૃષ્ણના જે સ્વરૂપના દર્શન કરીએ છીએ તે મૂળ તો રવિ વર્માના મોડેલ હતા. તેઓ ભારતીય ધર્મગ્રંથોનો ચોંડાણથી અભ્યાસ કરીને પોતાની ચિત્રકારીને 4 ચાંદ લગાવવામાં જાન રેડી દેતા. રવિ વર્માની કદર રૂપે બ્રિટિશ સરકાર તરફથી તેમને કેસરે હિંદનો ઇલકાબ મળ્યો હતો. 500 જેટલા ચિત્રોનો સંગ્રહ ભેટ ધરી 58 વર્ષની વયે ઈસવીસન 1906માં આપણા સાચા કલાકારનું અવસાન થયું. આજની કલા પદ્ધતિઓના તેજ વલયોમાં પણ રાજા રવિ વર્માની કલાને ભૂલી શકાય એમ નથી.